હું ગોવિંદ બેલવાણી જુનાગઢ રિયાસત પંચાયતના વાડીના વાડીના હું કાર્યકારી પ્રમુખ અને જુનાગઢ સુખા ચોક ઝૂલેલાલ મંદિરનો ટ્રસ્ટી. આજે જે આપણે તમે પ્રોગ્રામમાં બધા જોઈ રહ્યા છો, આ પ્રોગ્રામ ઉલ્લાસનગરના જીવન તરંગથી સાપ્તાહિક જે આ પત્રિકા અને જે એનો ચેનલ ચાલે છે એના અનુસંધાને અને અમદાવાદના સંત આયારામ દરબારના અનુસંધાને અમે આજે ભેગા થયા. આની પાછળ અમારા બધાનું એક જ અમારો હેતુ છે કે બાળકોને અને સિંધી સમાજને કેવી રીતે અમે આગળ લઈ જઈએ, અમારા બાળકો મોટા પદ ઉપર પહોંચે, અમારા સિંધી સમાજમાં એકતા થાય, અમારી સિંધી ભાષા બચે અને બીજી જે અમારા સિંધી સમાજની અંદર જે છે હાલે છે કે મોટા છોકરાઓ થઈ જાય છે ને જેનો વ્યભિચાર નથી થતો ને થાય છે તો છૂટા થાય છૂટા જણા, તો આવી ખરાબ પરિસ્થિતિમાંથી સમાજને કેમ કાઢીએ એના માટે એ વિચારો ઉપર આજે ચર્ચા વિચારો થઈ. અને હું ધન્યવાદ માનું છું તમે જો આ લોકો આવીને અમને સરસ મજાની અમને ગાઈડલાઈન આપી છે અને સરસ મજાની અમને સમજણ આપી છે, જે જીવનમાં અમલ કરશું તો અમારા સમાજ માટે બહુ ઉપયોગી છે. જય ભારત.